એક ગામની અંદર એક સરસ મજાની ઘોડી હતી મુખી પાસે, ગામનો મુખી હોય ને એ મુખી પાસે ઘોડી હતી, અને પટેલ પાસે સોરી પટેલ પાસે ઘોડી હતી, અને મુખીની નજરમાં વસી ગઈ, ખાલી આ ઘોડી તો મારી પાસે હોય છે. તમારી પાસે ફરારી આવે ને પછી કોકને એમ થાય કે સાલું આ તો મારી પાસે આવી, કોઈ ડોન જેવો હોય અને એવું ઉઠાવી જાય. આ મુખીએ એક રાતના આ ઘોડી ઉઠાવી લીધી. હવે કોને કહેવાનું? એટલે સરપંચને વાત કરી. સરપંચને થયું સાલું ઓલી બાજુ ઓલો માથા ફરેલો છે પટેલ, આ બાજુ મુખી, એકને ના પાડવા જવું તો બીજાને ખોટું લાગે, બીજાને આ પાડવા જવું તો પેલાને ખોટું લાગે, કરવું શું? જવાબ ના આપી શક્યો. એ ગામમાં એક વાણિયો રહેતો હતો, એટલે વાણિયાને પકડી લાવ્યા. ભાઈ તારે આ ન્યાય કરવાનો છે. બોલો કે પ્લીઝ મને ક્યાં આમાં વચ્ચે લાવો છો, બે જણાના ઝઘડામાં નહીં, તારે જ. જોજો વાણિયાનો જવાબ શું હોય, તમને કામ લાગશે. તમારી લાઈફમાં ક્યારેક આવા પ્રોબ્લેમ ઉભા થશે, ક્રિએટ થશે, ત્યારે સોલ્યુશન કઈ રીતે કાઢવું જોઈએ, સાદવાદ પદ્ધતિ કહેવાય. ઘરમાં ઘણી વાર કામ લાગે. એક છોકરો રિસાઈ ગયો, રોજ એના પપ્પા સાથે જમવા બેસે. એક દિવસ એવો રિસાઈ ગયો, પપ્પાને કહ્યું આજે હું પપ્પા તમારી સાથે નથી જમવાનો, ખૂણામાં બેસી ગયો થાળી લઈને. પપ્પાએ થાળી લઈ, એને કીધું રોજ તું મારી સાથે જમતો તો આજે હું તારી સાથે જમીશ. એની બાજુમાં જઈને બેસી ગયા. લાંબુ ટકે ખરું, બે વચ્ચેના અણબનાવ લાંબા ટકે ખરા, સ્યાદવાદ હોય તો ના ટકે, વિવાદ રાખો એમ બહુ ડાયો થાય. જા હું પણ તારી સાથે નહીં જવું, બાપ આમ દીકરો આમ, માં ત્યાં દીકરી આમ, નજારા દેખને જૈસા હોતા હૈ. ખાલી જગ્યા નથી તો તું છોડી દો ને આવો ઈગો, શું કામ રાખો? સરખે સરખા સાથે રાખો તો સમજ્યા, એક નાનકડા દીકરા સાથે તમે ઈગો રાખો? આ 10 વર્ષ પછીનું આ વાક્ય બોલ્યો છું, અત્યારથી નહીં સમજતા, ત્યારે કામ લાગશે. જેવો બાપ પહોંચી ગયો, દીકરો ક્યાં સુધી બેઠો રહીએ, ફટાક દઈને દીકરો બાપના ખોળામાં બેસીને ખાવામાં, પછી લાંબુ ચાલે ખરું? એ અબોલા લાંબા ના ચાલે. મુખી અને પટેલની ઘોડી વચ્ચે એવો મોટો વિવાદ સર્જાઈ ગયો. બોલો વિચાર મળ્યો કોને કહું છું, આને કહું તો આને ખોટું લાગશે, આને કહું તો આને. એટલે વાણીઓ વચ્ચે ભર બજારમાં ઘોડીને ઉભી રાખી, ઘડીકમાં આગળ જાય, ઘડીકમાં પાછળ જાય, ઘડીકમાં આગળ જાય, ઘડીકમાં પાછળ. વધારે ત્યાં પ્રદક્ષિણ હશે નહીં આપ્યા દર્શ. અડધા કલાક સુધી આવું નાટક કર્યું, પછી વધારે કીધું બોલને હવે બાપા કોની છે, તું જવાબ આપી દે એટલે એની થઈ જાય. પણ શું કમાલ નહોતો વાણીઓ, શું જવાબ હતો! આગળથી જોઉં છું તો પટેલ ની લાગે છે, અને પાછળથી જોઉં છું તો મુખી ની લાગે છે. સમજાણું તમને કઈ આમાં? હું છે ને તમે, અરે ઘોડી પટેલ ની હતી, મુખી ઉઠાવી ગયો, હવે ન્યાય કરવાનો છે. એટલે સરપંચે વાણિયાને બોલાવ્યો કે તું ન્યાય કર, આ કોની છે બધાને ખબર છે, પણ મુખીની સામે કોઈ બોલી શકે નહીં, મુખી માથા ફરે છે. એટલે જવાબ કેવી રીતે અપાય? આગળથી જોઉં છું તો પટેલની, એટલે પેલા પટેલની હતી, અને પાછળથી જોઉં છું તો, એટલે પછી કોની થઈ ગઈ? એટલે હવે આમાં કેવું થઈ ગયું? ન મુખીને ખોટું લાગ્યું, ન પટેલને ખોટું લાગ્યું. સરપંચ સમજી ગયો, એને ઘોડી મુખી પાસેથી લઈ પટેલ જવા દો. હું તમને એક બીજું એક્ઝામ્પલ આપું, તમને આમાં નહીં ખબર પડે. લક્ષ્મી અને પનોતી એક જગ્યાએ ભેગા થયા, અને એણે એક વિદ્વાનને કીધું કે અમારા બેમાંથી કોની ચાલ બહુ સારી છે. આ દાંડિયા રમે એમાં પછી મળતું હોય છે ને નંબર, કોના સ્ટેપ સારા હોય છે. લક્ષ્મી અને પનોતી બેવ ભેગી થઈ ગઈ. લક્ષ્મી કે હું ચડું ને પનોતી કે હું ચડું. એટલે કે આપણે કોઈ વિદ્વાન માણસને વચ્ચે રાખે, વિદ્વાનને રાખ્યો એ વાણીઓ જ હોય, વગર ભણે વાણીઓ. કહી દઉં ને તમને કે તમારે અમને માર્ક્સ આપવાના છે કોણ ચડે, એટલે
ઝાડ પાસે બે ઉભી હતી, વાણીઓ અહીંયા ઉભો હતો. એને કીધું એમ તો કેમ તમે જરા ચાલો તો તમને કહું કે તમારા બેના ચાલમાં કોણ ચડી આપીશ. એટલે બે જણી લટક મટક કરતી આગળ આવી. વાણિયાને તો હાલી બે એકબીજાથી ચડે એવી છે. એમની પાછા જાઓ. પાછા ગયા, પાછા આવ્યા, પાછા ગયા, પાછા આવ્યા, પાછા ગયા. ચાર પાંચ વખત આમ અપડાઉન કરાવ્યા. પછી ઓલી કંટાળી પનોતી એટલે તો માથાની ફરેલી હોય. હવે કે છે કે નથી કેતો? હા કહું છું, કહું છું. બસ ત્યાં ઉભા રહ્યો. લક્ષ્મીજી તમે આવો છો ને ત્યારે બહુ હેન્ડસમ લાગો છો, અને પનોતીજી તમે જયારે જાઓ છો મારા હોમવર્કમાં મેં આ લીધું જ નતું, પણ ક્યારેક છે ને આમ રેડી રેકનર રાખવું પડે ને કે આ લોકો મને શું ખબર આ મુખી પટેલની અંદર આજ અટવાઈ જવાના. વાણીઓ તો પછી અટવાશે, પેલા આ વાણી અટવાય. હવે કઈ સમજાણું મુખી પટેલમાં?